મિત્રો ડેમોમાં સ્ટેટસ જોયું એવું સ્ટેટસ બનાવવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો। એના માટે તમારે અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કરી લેવાનું મિત્રો। અલાઇટ મોશન તમને પ્લે સ્ટોર ઉપરથી મળી જશે મિત્રો, તમે ત્યાંથી ડાઉનલોડ કરી લેવાનું થશે મિત્રો। ફરી અહીંયા પ્રોજેક્ટ ફાઇલમાં આવી જાય, પ્રોજેક્ટ ફાઇલમાં આવ્યા પછી મિત્રો તમારે બીટમાર્ક પ્રોજેક્ટ, શેક ઇફેક્ટ ને પીએનજી આ ત્રણે અહીંયા વેરીફાઈ કરી લેવાનું મિત્રો। ત્રણેયની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ મિત્રો। હવે શું કરશું કે આ પ્રમાણે બીટમાર્ક પ્રોજેક્ટ આ પ્રમાણે ખોલી લેવાનું થશે મિત્રો। બીટમાર્ક પ્રોજેક્ટ ખોલશો એટલે શું કરશું, આપણે અહીંયા ફોટો એડ કરવાનું થશે મિત્રો। ફોટો એડ કરવા માટે પ્લસ વાળા આઇકન પર ક્લિક કરશું અને મીડિયા પર જવાનું થશે મિત્રો। મીડિયા પર જશો એટલે તમારે ઓલ સિલેક્ટ કરી લેવાનું, તમારે જે પણ ફાઇલમાં ફોટા હોય એ ફાઇલ અહીંથી સિલેક્ટ કરી લેવાનું મિત્રો। તો કંઈક આ પ્રમાણે તમારા ફોટા ખુલી જશે, તમારે જે પણ ફોટો લેવો હોય એ ફોટો અહીંયા સિલેક્ટ કરી લેવાનું થશે મિત્રો। હું અહીંયા એક ફોટો લઈ લઉં કંઈક આ પ્રમાણે। ફોટો લીધા પછી મિત્રો આપણે આ પ્રમાણે ફોટો ખુલી જશે મિત્રો। ફોટાને ફૂલ સાઇઝમાં કરવા માટે ઉપર 3 ડોટ પર ક્લિક કરી લેવાનું અને 5મા નંબર પર ફિલ કોમ્પ્રેશન એરિયા પર તમે ક્લિક કરશો એટલે આપણો ફોટો કંઈક આ પ્રમાણે ફૂલ સાઇઝમાં થઈ જાય મિત્રો। ફોટો અહીંયા સુધી છે અને એન્ડ સુધી લઈ જવા માટે આપણે વિડીયોની એન્ડમાં જતી રહેવાનું અને અહીંયા ફોટા પર ક્લિક કરી લેવાનું। અહીંયા ક્લિક કરશું એટલે આ પ્રમાણે આપણો ફોટો એન્ડ સુધી લાગી જશે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો। અને ફોટાને તમે આમ ખસેડીને એડજસ્ટ પણ કરી શકો છો આ પ્રમાણે। હવે શું કરીશું, આપણે આમાં ઇફેક્ટ લગાવવાની છે। ઇફેક્ટ લગાવવા માટે આપણે શું કરીશું, અહીંયાથી બેગ જશું। બેગ જ્યાં પછી મિત્રો શું કરીશું, પહેલાં તો પીએનજી લઈ લઈએ મિત્રો। પીએનજી કંઈક આ પ્રમાણે તમારે ખોલી લેવાનું થશે મિત્રો અને તીરની બાજુમાં જે પ્લસવાળા આઇકન મળે નાનો એના પર આપણે ક્લિક કરશું અને અહીંયા પહેલા નંબર પર સિલેક્ટ ઓલ લેયર કરી લઈશું। તો આ પ્રમાણે આપણી લેયર સિલેક્ટ થઈ ગઈ મિત્રો। હવે શું કરશું, જે પ્લસવાળા આઇકન પર ક્લિક કરશું અને અહીંયાથી કોપી લેયર કરી લઈશું મિત્રો। આ પ્રમાણે ત્રીજા નંબર પર આપણી લેયર કોપી થઈ ગઈ મિત્રો। હવે શું કરીશું, બેગ જશું। બેગ જ્યાં પછી મિત્રો છે ને બીટમાર્ક પ્રોજેક્ટ કંઈક આ પ્રમાણે ખોલી લેવાનું થશે મિત્રો। તીરની બાજુમાં નાનો પ્લસ છે એના પર ક્લિક કરશું અને ચોથા નંબર પર પેસ્ટ કરી દઈશું મિત્રો। આ પ્રમાણે અહીંયાથી આપણી જે આ લેયર લાગી ગઈ મિત્રો। હવે શું કરીશું, આપણે વિડીયોની એન્ડમાં જતા રહીશું અને એને એન્ડ સુધી લઈ લેવાનું થશે મિત્રો। જે આંખને તીરની મિત્રો આંખનો બટન મળે એના પર ટચ કરી રાખવાનું એની બાજુમાં અને આ પ્રમાણે આપણે ત્રણને ટચ કરી રાખવાનું। જે અહીંયા ક્લિક કરશું એટલે આ પ્રમાણે ઓટોમેટિક લાસ્ટ સુધી લાગી જશે મિત્રો। અને આ પ્રમાણે તમે શેડાને એડજસ્ટ પણ કરી શકો છો આમ। હવે શું કરશું, આપણે અહીંયાથી બેગ જશું। બેગ જ્યાં પછી મિત્રો છે ને શેક ઇફેક્ટ પર સુનિલ એડિટિંગ પર આ પ્રમાણે ક્લિક કરી લેવાનું। જે પહેલા નંબરની મોટી ઇફેક્ટ દેખાય મિત્રો એના પર આપણે ક્લિક કરી લેવાનું થશે મિત્રો। અને જે તીરની બાજુનો નાનો પ્લસ છે એના પર ક્લિક કરશું અને ત્રીજા નંબર પર કોપી લેયર કરી લઈશું મિત્રો। આ પ્રમાણે લેયર આપણી કોપી થઈ ગઈ મિત્રો। અહીંથી બેગ જશું। બેગ જ્યાં પછી મિત્રો બીટમાર્ક પ્રોજેક્ટ એક આ પ્રમાણે ખોલી લેવાનું થશે મિત્રો। એકવાર તીરવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું, જે પ્લસવાળા આઇકન મળે એના પર ક્લિક કરીને ચોથા નંબર પર પેસ્ટ કરી દઈશું મિત્રો। આ પ્રમાણે હવે તીરવાળા આઇકન પર આપણે 1, 2 અને 3 વાર દબાવવાનું થશે મિત્રો। અને જે મોટું ખાનું આવે અહીંયા પેસ્ટ કરવાનું થશે મિત્રો। અહીંયા પ્લસવાળા આઇકન પર ક્લિક કરીને ચોથા નંબર પર પેસ્ટ કરી દઈશું મિત્રો। આ પ્રમાણે તો ફરી મિત્રો 1, 2 અને 3 વાર દબાવી દેવાનું અને અહીંયાથી આપણે પેસ્ટ કરતું જવાનું થશે મિત્રો। ફટાફટ તમારે આ પ્રમાણે પેસ્ટ કરી લેવાનું થશે મિત્રો। તમારે વિડીયો એન્ડ સુધી જવાનું થશે મિત્રો, તો જ ખબર પડશે કઈ ઇફેક્ટ ક્યાં લગાવવાની થશે મિત્રો। તો આ પ્રમાણે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો। આ પ્રમાણે એક સાથે ફોટા અહીંયા આપણે નથી લગાવવાની મિત્રો। અહીંયા તમે જોઈ શકો છો ડ્યુરેશન જે નાના ફોટા આવે અહીંયા નથી લગાવવાની અને અહીંયા આ ઇફેક્ટ લગાવવાની થશે મિત્રો 10.23 પર। તો પ્લસવાળા આઇકન પર ક્લિક કરીને અહીંયા પેસ્ટ કરી દઈશું મિત્રો। આ પ્રમાણે હવે શું કરશું, આગળ આવી જશું આ પ્રમાણે અહીંયા 12.23 પર। આ પ્રમાણે આપણે લગાવવાની થશે મિત્રો। નાના ફોટા આવે ત્યાં આપણે આ ઇફેક્ટ લગાવવાની નથી મિત્રો। તો આ પ્રમાણે તમારે ફટાફટ લગાવી લેવાનું થશે મિત્રો। તમે વિડીયો ધ્યાનથી જોશો તો જ ખબર પડશે ક્યાં કઈ ઇફેક્ટ ક્યાં લગાવવાની થશે મિત્રો। આ પ્રમાણે તો આ પ્રમાણે તમારે લગાવી લેવાનું થશે મિત્રો। ફરી શું કરશું, એનાથી બેગ જશું। બેગ જ્યાં પછી મિત્રો શેક ઇફેક્ટ પર સુનિલ એડિટિંગ કોઈ આ પ્રમાણે ખોલી લેવાનું થશે મિત્રો। અને જે નાની ઇફેક્ટ દેખાય એના પર આપણે ક્લિક કરી લેવાનું। જે તીરની બાજુનો નાનો પ્લસ છે એના પર ક્લિક કરી અને અહીંયાથી કોપી ઇફેક્ટ કરી લેવાનું મિત્રો। કોપી લેયર કરી લેવાનું। આ પ્રમાણે લેયર આપણી કોપી થઈ ગઈ મિત્રો। અહીંયા બેગ જશું। બેગ જ્યાં પછી મિત્રો બીટમાર્ક પ્રોજેક્ટ કંઈક આ પ્રમાણે ખોલી લેવાનું થશે મિત્રો। હવે શું કરશું, તીરવાળા ઓપ્શન પર 1, 2 વાર આપણે ક્લિક કરશું એટલે અહીંયા 1.22 પર આવી જશું ડ્યુરેશન અને અહીંયાથી એને ચોથા નંબર પર પેસ્ટ કરી દઈશું મિત્રો। આ પ્રમાણે તીરવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું, પ્લસવાળા આઇકન પર ક્લિક કરીને પેસ્ટ કરી દઈશું મિત્રો। આ પ્રમાણે તો આ પ્રમાણે આપણી ઇફેક્ટ 2માં લાગી ગઈ। નાના ખાના જેટલા પણ આપણે નાના ખાના છોડેલા એટલે બધામાં આ ઇફેક્ટ લગાવી લેવાનું થશે મિત્રો। તમારે ફટાફટ લગાવી લેવાનું। હું આ પ્રમાણે લગાવું છું મિત્રો। આ પ્રમાણે તમારે છે ને તીરવાળા ઓપ્શન પર તમે 1, 2 વાર દબાવશો તો આપણે ઓટોમેટિક આવી જઈશું મિત્રો। આ પ્રમાણે તો આ પ્રમાણે આપણે ઇફેક્ટ એન્ડ સુધી લગાવી લેવાનું થશે મિત્રો। આ પ્રમાણે તમે ફટાફટ લગાવીને થશે મિત્રો। અહીંયા આપણે સળંગ ઇફેક્ટ લગાવવાની થશે મિત્રો। તમે જોઈ શકો છો નાના ખાના છે એટલે આ સાઇઝના જેટલા પણ ખાના આવે એટલા બધા તમારા ખાનામાં આ જ ઇફેક્ટ લગાવવાની થશે મિત્રો। તો મિત્રો આ પ્રમાણે તમારે એન્ડ સુધી ઇફેક્ટ લગાવશો એટલે ફાઇનલી આપણું સ્ટેટસ બની તૈયાર થઈ જશે મિત્રો। એને ગેલેરીમાં સેવ કરવાનું, ઉપરથી રોલ ઓપ્શન પર ક્લિક કરી લેવાનું અને અહીંયાથી એક્સપોર્ટ કરી લઈશું મિત્રો। આ પ્રમાણે સ્ટેટસ આપણું ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો। આજના માટે આટલું જ છે। હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં। જય હિન્દ, જય ભારત।